બોટાદ પોલીસ ડિપાર્ટમેન્ટના જાંબાઝ જવાનોનું કોરોના કાળમાં થયેલ દુઃખદ અવસાનથી તેમના પરિવારોને 25 લાખની સહાય અર્પણ કરાઈ. બોટાદ જિલ્લા પોલીસ ડિપાર્ટમેન્ટના જાંબાઝ પોલીસ જવાનોના કોરોના કાળમાં પોતાની ફરજ દરમિયાન દુઃખદ અવસાન પામતા આજરોજ બોટાદ જિલ્લા પોલીસ તાલીમ સેન્ટર ખાતે રેન્જ આઈજી અશોકકુમાર યાદવ, જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતા, ડીવાયએસપી રાજદીપસિંહ મુકમ, પીઆઈ ગોસ્વામી, પીઆઈ દેદા, પીઆઈ ચૌહાણ, પીઆઈ દિવાન, વાયરલેસ ડિપાર્ટમેન્ટના પીઆઈ પરમાર સહિતના ઉચ્ચ અધિકારીઓની આગેવાનીમાં આજરોજ દિવંગતોના પરિવારજનોને સરકાર દ્વારા 25 લાખની સહાય જાહેર કરાઈ હતી. જેમાં પોલીસ કોન્સ્ટેબલ સ્વર્ગીય સુનિલભાઈ મોહનભાઈ વારા, એએસઆઈ સ્વર્ગીય ઈશ્વરચંદ નાથાજી સડાત અને એએસઆઈ સ્વર્ગીય પ્રવીણસિંહ બનેસિંહ પરધાવીના પરિવારને સરકાર તરફથી 25 લાખની સહાય જાહેર કરાઈ હતી. ઉમેશ ગોરવા, જેડીએસ ટીવી, બોટાદ. બોટાદ ખાતે રાજ્ય સરકાર દ્વારા જે કોરોના કાળમાં પોલીસ કર્મચારી દ્વારા કામગીરીના કારણે અને પછી જે એને કોરોના પોઝિટિવના કારણે જે અકસ્માત થયેલો છે એના કારણે દુઃખદ જે નિધન થયેલો છે એ તબક્કે રાજ્ય સરકાર દ્વારા 25 લાખની સહાય આજે અમારા 3 પોલીસ કર્મચારીઓને આપવામાં આવેલી છે. એ લોકોની ફેમિલીને આજે અહીં બોલાવવામાં આવેલા છે અને એના 25 લાખના સરકાર દ્વારા ચેક અર્પણ કરવામાં આવેલો છે. સાથે સાથે જે પોલીસની જે કોરોના કાળમાં જે સારી કામગીરી હતી એને પ્રોત્સાહન રૂપે અભિનંદનપત્ર આપવામાં આવેલા છે. એના તબક્કે હું પબ્લિકને પણ વિનંતી કરું છું કે કોરોના અત્યારે ગયો નથી. તમામ લોકોને ફરજિયાત માસ્ક, સોશિયલ ડિસ્ટન્સિંગ અને ફરજિયાત પાલન કરવાનું રહેશે. ભીડભાડવાળી જગ્યા પર અત્યારે પણ ટાળવાનું લોકોને આયોજન કરવું જોઈએ અને બિનજરૂરી ભેગા નહીં થાય. તમામ લોકો જે આજુબાજુમાં જે વેક્સિન લીધી ના હોય તે લોકો પણ વધુમાં વધુ વેક્સિન લે. 100% સોસાયટી તમામ લોકો વેક્સિનેટ થાય એના માટે પણ હું પબ્લિકને અપીલ કરું છું.